खेड़ा बोगस जमीन खरीदी कौभाड झड़पायू है। आ मामले महसूल मंत्री राजेन्द्र त्रिवेदी ने फरियाद मड़ी थी, जेथी राजेन्द्र त्रिवेदी जात तपास करने बातर मामलतदार कचेरी पहुंचा था। अहीं तेमणे बोगस खेडूतों ने लईने दस्तावेजी पुरावा तपास्या हता, जे बाद निवेदन आपता जणाव्युं के मातर जमीन खरीदी कौभाड लैंड जेहाद बराबर छे। 250 करोड़ की जमीन षड्यंत्रना भागरूपे खरीदवामां आवी हती, जेमनी पासे काई नथी तेमणे पण करोड़ों रूपयानी जमीन खरीदी हती। वधुमां तेमणे कह्युं के सरकारना महत्वना प्रोजेक्टोने असर करे तेवी जमीनो खरीदाई हती, जेथी जवाबदार तमाम विरुद्ध कड़क कार्यवाही करवामां आवशे। आ मामले मामलतदारे बोगस खातेदारोने नोटिस आपी हती। आ छेतरपिंडी नाम बदलीने करवामां आवी छे। तो जे प्रकारे खेड़ाबा बोगस खेडूत खातेदार बन्या होवानी फरियाद मळी हती, जे अंगे तपास करवा माटे खुद महसूल मंत्री राजेन्द्र त्रिवेदी खेड़ाना मातर गामनी मामलतदार कचेरीए पहोंच्या हता। 500 थी वधु बोगस खेडूत खातेदारो बन्यानी फरियाद मळी हती। मंत्री जे छे राजेन्द्र त्रिवेदी आजे मातरनी मुलाकाते आवी पहोंच्या छे, एमना द्वारा आजे मोटो खुलासो करवामां आवी रह्यो छे, स्वागत करी रह्या छे। आगवी जे एमनी छटा छे ते आगवी छटाथी राजेन्द्र त्रिवेदी द्वारा आजे मातर मामलतदार कचेरीनी आकस्मिक मुलाकात लेवामां आवी हती, ने अत्यारे जे वात छे ते तेमनी साथे सीधा करीशुं। सौथी मोटो खुलासो तेमना द्वारा करवामां, साहेब आपनी मुलाकात लेवामां आवी छे, एक मोटो खुलासो आपना द्वारा करवामां, शुं छे आ जमीननुं जे हकીકત आपना द्वारा? मातर अमदावाद थी खूब ज नजीक छे, कर्णावती थी खूब नजीक छे, अने मातर नी एक ज जग्या में एक ज तालुका नी अंदर एक ज विस्तार नी अंदर 600 उपरांत ना शंकास्पद केसों अमने मळे, अने एनी तपास करवानो मैं आदेश करेलो, अने आजे एनु कंक्लूजन मळ्युं के 500 केसों ने नोटिस आपी दीधी छे। 250 थी उपरना केसों नी अंदर 84C ना केसों पण कर्या छे, गणो धाराना बनावटी दस्तावेजोना आधारे आ बधी जमीनो खरीदवामां आवी, जे जमीन खरीदवाने लायक नथी, पात्र नथी, ए लोकोए आ जमीन खरीदी छे। तो आ लैंड ग्रेबिंगनो एक किस्सो पण बने, आ जमीनो गैरकायदेसर रीते खरीदवी ए बहु मोटो गुनो छे। खेडूत जगतनो तात कहेवाय, अने पोते खेडूत बनी जाय, जे खेडूत न होय जेनी खेतीनी जमीन क्यांय नथी त्यांथी बनावटी कोई हुकम लई आवे, માતાનું નામ હોય એની ઉંમર હોય 49 વર્ષ, દીકરાની ઉંમર 51 વર્ષની હોય, આવા પુરાવા રજૂ થયા હોય, આ કરવાની પાછળનો હેતુ શું છે? અને આટલી મોટી સંખ્યામાં લગભગ 2000 વીઘા જેવી જમીન આ જુદા જુદા લોકોએ એક જ સમુદાયે ખરીદી છે, તો ખરીદવાનો હેતુ શું છે? આટલી મોટી રકમ જે 250 કરોડથી વધારેની રકમ આવી ક્યાંથી, એ પણ તપાસનો વિષય છે અને આ ચિંતાનો વિષય પણ છે। कारण के कोई एक जगह एक सामती जे लोग गुनो करी रहा है, आ तमाम लोग गुनो करी रहा है, अने गुनो करीने खोटी रीते खेडूत बताड़ीने जमीन खरीदता होय ए स्वयं शंका ने पात्र छे, अने एटले आनी गंभीर रीते तपास थशे। साहेब आमा केटलाक मोटा माथा पण छे, उद्योगपति छे, आपणा एक पूर्व आईएएस पर पण आक्षेपो थया छे। गुनेगार गुनेगार छे, नानो होय के मोटो होय, ષડયંત્રનું મુખ્ય કારણ તમારા મતે શું થશે? ષડયંત્રનું મુખ્ય કારણ સાહેબ શું હશે? તપાસનો વિષય છે જે ચોક્કસ થયા હતા રાજ્યના મહેસૂલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, તેમના દ્વારા જે ખુલાસા કરવામાં આવે છે લેન્ડ જાહેરની બાબત કરવામાં આવે છે, ખૂબ જ ગંભીર બાબતનો ખુલાસો તેમના દ્વારા કરવામાં આવ્યો છે। સંદીપ રાજપૂત સાથે વીટીવી ન્યૂઝ નડિયાદ। તો ખેડાના માતર ગામે જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તેને લઈને રાજેન્દ્ર ત્રિવેદી જાતે ત્યાં તપાસ કરવા માટે પહોંચ્યા હતા, અને તેમનું નિવેદન પણ સામે આવ્યું છે। તો વધુ માહિતી સાથે સંવાદદાતા સંદીપ રાજપૂત લાઈવ જોડાયા છે। જે સંદીપ, જે પ્રકારે બોગસ ખેડૂત બનીને જે ખાતેદારો બનાવાયા છે તેને લઈને રાજેન્દ્ર ત્રિવેદી તપાસ કરવા માટે ત્યાં પહોંચ્યા છે, સાથે તેમણે નિવેદન પણ આપ્યું કે જે આ કૌભાંડ છે લેન્ડ જેહાદ બરાબર છે, 250 કરોડની જમીન જે છે ષડયંત્રના ભાગ રૂપે ખરીદવામાં આવી છે, શું છે વધુ માહિતી? અમદાવાદ ગ્રામમાં આવેલા આરોપ સહિત વિસ્તારો છે, તેમાં 1000 એકર ઉપરાંત જમીનને ખોટા દસ્તાવેજી પુરાવા અને આ જમીનને એક જ સમાજ દ્વારા હોવાનો આ કોર્ટ
રાજ્યના મહેસૂલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યો હતો. લેન્ડ જહાજ અહીંયા હોવાનું તેમના દ્વારા ઘટસ્ફોટ કરવામાં આવ્યો હતો. 250 કરોડ ઉપરાંતની આ જમીનો ખરીદવામાં આવી હતી કહેવામાં આવે છે. તેમના દ્વારા જે જણાવવામાં આવ્યું છે તે મુજબ અમદાવાદ જે શહેરને મેટ્રો સિટી બનાવવામાં આવી રહી છે, સાથે જે બુલેટ ટ્રેન સહિતના જે વિકાસલક્ષી પ્રોજેક્ટો છે તેની વચ્ચે આવતા જે આ મહત્વની જે જમીનો છે તે એક જ સમાજ દ્વારા ખરીદવામાં આવી છે. તેમના દ્વારા શંકા વ્યક્ત કરવામાં આવી છે કે જે આ જમીનો ખરીદવામાં આવી હતી તેના દ્વારા જે મહત્વલક્ષી અને જે વિકાસલક્ષી પ્રોજેક્ટો છે તેને અસર થાય તે રીતના આ જમીન ખરીદવામાં આવી હતી. અમદાવાદ શહેરને જોડતા મુખ્ય રસ્તા ઉપર જ 2000 એકરની જે જમીનો ખોટી રીતના ખરીદવાનો જે ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે. 500 ઉપરાંત જે ખેડૂતો છે તેમને નોટિસો આપવામાં આવી હતી અને સાચા રેકોર્ડની તપાસણી કરવા માટે તેમને દસ્તાવેજી પુરાવાઓ સાથે તેમને રજૂઆત મામલતદાર કચેરીએ કરવાની હતી, પરંતુ મોટાભાગના જે ખેડૂતો છે તે પોતે ખેડૂતો હોવાનું સાબિત કરી નથી શક્યા અને એક જ સમાજ દ્વારા સમગ્ર જે મિલકત ખરીદવામાં આવી હતી તેને લઈ હવે તપાસનો ધમધમાટ કરવામાં આવ્યો છે. મહત્વની બીજી બાબત રાજેન્દ્ર ત્રિવેદી દ્વારા કરવામાં આવી હતી જેમાં તેમને પોતે મહેસૂલ વિભાગ દ્વારા અન્ય જે તપાસ એજન્સીઓ છે ખાસ કરીને ગૃહ ખાતાને તેઓ અપીલ કરશે અને આની જે પોલીસ તપાસ છે તે પણ કરવાની વાત કરી છે. સાથે ઇન્કમટેક્સ સહિતની જે અન્ય તપાસ એજન્સીઓ છે તેને પણ આ તપાસમાં જોડવાની વાત કહેવામાં આવી છે અને કોઈ પણ જે કમરબંધી હોય તેને છોડવામાં નહીં આવે અને તેના વિરુદ્ધ 10 વર્ષથી વધુ સજા અથવા તો જે કાયદામાં જોગવાઈ હશે તેવી સજા પણ સરકાર તેને અપાવશે તેવું ચોક્કસથી તેમને નિવેદન આપ્યું છે. હાલ જે સમગ્ર બાબત છે તેને લઈ તેમના દ્વારા મહત્વની મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી જેમાં 2000 એકર જમીન જે છે તે 250 કરોડ ઉપરાંતના રૂપિયા ખર્ચીને એક જ સમાજ દ્વારા ખરીદવામાં આવી છે અને જેને લઈ હવે તપાસમાં ધમધમાટ બાદ હવે એક્શન મોડમાં સરકાર દેખાઈ રહી છે અને આગામી દિવસો છે તેમાં પોલીસ ફરિયાદો દાખલ કરી તેમના વિરુદ્ધ કડકમાં કડક સજા થાય તેવી કાર્યવાહી હાથ ધરવાની વાત રાજેન્દ્ર ત્રિવેદી દ્વારા કરવામાં આવી છે. જી વત્સલ. જી સંદીપ, તમામ માહિતી બદલ આભાર. જે પ્રકારે ખેડામાં બોગસ જમીન ખરીદીનું કૌભાંડ ઝડપાયું છે આ મામલે મહેસૂલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી જાત તપાસ માટે ખેડા માતર પહોંચ્યા હતા. જ્યાંથી રાજેન્દ્ર ત્રિવેદી જાત તપાસ કરવા માટે પહોંચ્યારે માતર મામલતદાર કચેરી પહોંચી તેમણે જાતે તપાસ કરી હતી. અહીં તેમણે બોગસ ખેડૂતોને લઈને દસ્તાવેજી પુરાવા પણ તપાસ્યા છે. બાદ નિવેદન આવ્યું છે તેમનું સામે માતર જમીન ખરીદી કૌભાંડને લેન્ડ જેહાદ બરાબર છે. 250 કરોડની જમીન ષડયંત્રના ભાગરૂપે ખરીદવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું. જેમની પાસે કઈ નથી તેમણે પણ કરોડો રૂપિયાની જમીન ખરીદી હતી. વધુમાં તેમણે કહ્યું કે સરકારના મહત્વના પ્રોજેક્ટને અસર કરે તેવી જમીનો ખરીદવામાં આવી છે. તો આ સાથે તેમણે કડક કાર્યવાહીની પણ ચીમકી ઉચ્ચારી છે. કૌભાંડની વિગતે જો વાત કરીએ તો તત્કાલીન સમયે ટીમ દ્વારા દસ્તાવેજી પુરાવા જપ્ત કરવામાં આવ્યા હતા. લગભગ 1000 જેટલા દસ્તાવેજોની PDF ફાઇલ મેળવવામાં આવી હતી.